કેમ છો? વેલકમ ટુ શિલ્પાસ કિચન રેસીપી. હું છું શિલ્પા અને આજે આપણે નેચરલ ગુલાબનું નેચરલ સિરપ બનાવીશું. ફ્રેન્ડ્સ, આપણે જે બજારમાંથી ગુલાબનું સિરપ લઈએ છીએ એ સિરપ એસેન્સનું બનેલું હોય છે અને ઘણી વખત એ એસેન્સવાળા સિરપને લીધે આપણું ગળું પણ બળવા લાગે છે. તો ફ્રેન્ડ્સ, આજના એપિસોડમાં આપણે નેચરલ ગુલાબનું નેચરલ સિરપ બનાવીશું, જે તમે ઘરે ગુલાબ બનાવવામાં પણ ઉપયોગ કરી શકશો અને તેમાં આપણે કોઈ પણ જાતના સાઇટ્રિક એસિડનો પણ ઉપયોગ કરવાના નથી. તો ફ્રેન્ડ્સ, રેસીપી છેલ્લે સુધી જોઈ લેજો. અને ફ્રેન્ડ્સ, રેસીપી જોઈએ એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે જો તમે મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબ આપેલું છે તેને પ્રેસ કરી અને બાજુમાં જે બેલ આવે તેને પણ પ્રેસ કરી અને ઓલ પ્રેસ કરી લેજો, જેથી મારા નવા બધા જ વિડીયોની નોટિફિકેશન તરત મળી રહે. આ બિલકુલ ફ્રી છે અને હું હંમેશા નવા નવી રેસિપીઝના વિડીયો લાવતી રહું છું. અને જો તમારું સબસ્ક્રાઈબ ગ્રે કલરનું છે તો તમે પહેલેથી સબસ્ક્રાઈબ કરેલું છે. તો ફ્રેન્ડ્સ, હવે સિરપ બનાવવા માટે આપણે સૌથી પહેલાં અહીંયા ગુલાબ લીધા છે. આ ગુલાબને મેં એકદમ સરસ રીતે ધોઈ અને સાફ કરી લીધા છે. આખા ગુલાબની પાંદડી મેં કાઢી લીધી છે. ફ્રેન્ડ્સ, અહીંયા મેં 100 ગ્રામ જેટલી ગુલાબની પાંદડી લીધી છે. આ 1 વાટકો જેટલી થઈ છે. હવે એક મિક્સર જાર લઈશું ત્યાર પછી અને મિક્સર જારમાં આપણે ગુલાબની પાંદડીને ભરી દઈશું. આ રીતે થોડું દબાવીને ભરવું, કારણ કે જ્યારે મિક્સર જાર ફરશે અને ગુલાબની પાંદડી ક્રશ થશે એટલે એ સાવ ઓછી થઈ જશે. એટલા માટે આપણે આ રીતે ફૂલ દાબીને ભરશું તો પણ ચાલશે. ત્યાર પછી આપણે એને ઢાંકી અને મિક્સરમાં ક્રશ કરી લઈએ. ફ્રેન્ડ્સ, મિક્સરમાં સરસ રીતે ક્રશ થઈ ગયું છે, એકદમ ઝીણું. તો આપણી બધી પાંદડી એ રીતે નથી થઈ ગઈ, પણ 2 પાર્ટમાં આપણે કરવી પડી છે. તો આપણે બીજા પાર્ટમાં પણ આ રીતે કરી લઈએ. બધી પાંદડીને આ જ રીતે ક્રશ કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, આપણી બધી પાંદડી ક્રશ થઈ ગઈ છે અને આપણે મેં એક બાઉલમાં લઈ લીધી છે. ત્યાર પછી ચાલો ગેસ તરફ જઈએ. ગેસ વિના આપણું બધું જ કામ અધૂરું છે. હવે એક પેન લીધી છે અને અહીંયા મેં લગભગ 300 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. તમે ખાંડનું પ્રમાણ થોડું ઘણું વધારે ઓછું કરી શકો છો, પરંતુ ખાંડ લીધી છે એના પ્રમાણમાં એ જ વાટકો જે તમે માપ સેટ કર્યું છે એ જ માપમાં તમારે પાણી લેવાનું છે. હવે મેં 1 વાટકો ખાંડ લીધી હતી એટલે લગભગ અડધા વાટકાથી થોડું વધારે એટલું આપણે પાણી લેવાનું છે અને એ પાણી બધું આપણે એની અંદર એડ કરી અને ખાંડને આ રીતે ઓગાળી લઈશું. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીમાં કંઈ પણ ન સમજાતું હોય કે પછી કોઈ પણ પ્રશ્ન હોય કે પછી તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તો મને કમેન્ટમાં જરૂર જણાવજો. હું એનો આન્સર ફટાફટ આપવાની પૂરેપૂરી ટ્રાય કરીશ. હવે આ રીતે આપણે ખાંડને ઓગાળી લઈએ. હવે થોડી ઘણી ખાંડ ઓગળી જાય ત્યાર પછી જે આપણે ગુલાબને ક્રશ કર્યા હતા એ બધા જ ગુલાબ આપણે એની અંદર એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ ગુલાબનો નેચરલ કલર આવશે. એનાથી કોઈ પણ આપણને સાઈડ ઇફેક્ટ પણ નહીં થાય કે પછી આપણને ગળું પણ નહીં બળે. અને આમાં આપણે કોઈ પણ જાતના એસેન્સનો પણ ઉપયોગ કરવાના નથી અને કલર પણ નેચરલ ગુલાબનો નેચરલ કલર આવશે. એ પણ હું તમને બતાવીશ. છેલ્લે સુધી તમે જોજો આપણો કલર કેટલો સરસ આવે છે. હવે ફ્રેન્ડ્સ, ગુલાબનો કેવો કલર આવે છે સિરપનો એ ગુલાબના કલર ઉપર ડિપેન્ડ હોય છે. તમે જુઓ, અત્યારે જે મારું સિરપ છે એ થોડું થોડું થઈ ગયું છે અને જે ગુલાબની પાંદડી હતી એનો કલર ડલ થઈ ગયો છે અને અમુકનો તો વ્હાઇટ પણ થઈ જશે. આ રીતે થોડો થોડો વ્હાઇટ થવા લાગ્યો છે અને અમુક સેજ પિંક કલરની જ રહેશે. તો આ રીતે ધીમે ધીમે જે ગુલાબની પાંદડીનો કલર છે એ પણ આપણા સિરપમાં આવી જશે. ત્યાર પછી આપણે ચપટી એવું મીઠું એડ કરીશું. કોઈને ખબર હોય તો મને કમેન્ટમાં જરૂર કહેજો. જોકે અત્યારે હું તમને કહી દઉં છું કે મીઠું નાખવાથી એનો ટેસ્ટ એનહાન્સ થશે અને જે એકદમ ગળ્યું હોય છે એ ગળ્યાશને બેલેન્સ કરશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે સેજ એવું આપણે મીઠું એડ કરી અને હલાવીશું. અને ફ્રેન્ડ્સ, આને આપણે ત્યાં સુધી હલાવવાનું છે જ્યાં સુધી આપણું સિરપ એમ ચીપચીપું થાય ત્યાં સુધી જ આપણે એને પકાવવાનું છે. જો તમે બહુ વધારે પકાવશો તો એકદમ ઘાટી ચાસણી થઈ જશે અને જ્યારે ઠરશે ત્યારે એકદમ જામી જશે. એટલે આ રીતે એકદમ બહુ ઘાટી ચાસણી નથી કરવાની, આપણે એના તાર નથી કરવાના. પરંતુ આ રીતે હું તમને બતાવી દઉં કે સેજ હાથમાં આંગળીમાં લઈ અને આ રીતે હાથમાં ચીપકે અને ચોટે એટલું જ આપણે એને ગરમ કરવાનું છે. આટલું થશે અને આ સિરપ ઠરશે એટલે થોડું વધારે ઘટ થશે. એટલે તમારે એ ધ્યાન રાખવાનું છે કે બહુ ચાસણી વધારે નથી આવવા દેવાની. હવે આપણે ગેસને ઓફ કરી દઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કલરનો પણ ઉપયોગ નથી કરતા, એ પણ આપણે નેચરલ કલર છે. અને આ રીતે જે કોરમાં જો સુગર ચોટી જતી હોય તો એને ચોટવા નથી દેવાની, કારણ કે એ પછી કણકી થઈ જાય છે. એટલા માટે એને સાઈડમાં આપણે જામવા નથી દેવાની અને હલાવતું જવાનું છે. જો ફ્રેન્ડ્સ, અત્યારે હું તમને બતાવી દઉં, આપણો કલર એકદમ સરસ આવી ગયો છે. હવે ફ્રેન્ડ્સ, તમારી ગુલાબની પાંદડી કેવા કલરની છે એના ઉપર ડિપેન્ડ છે કે તમારો કલર
કેવો આવે છે સિરપનો. જો ફ્રેન્ડ્સ, એક ખાસ ધ્યાન રાખવાનું છે કે ગુલાબની પાંદડી હંમેશા દેશી ગુલાબની જ લેવાની છે. હવે આપણી પાસે આ રીતનો પાણી ગાળવાનો ગળણો હોય જ છે, જે એકદમ ઝીણો હોય છે અને ડબલ કાપડવાળો હોય છે. તો એનાથી આપણે ગાળી લઈશું. એનાથી સરસ એકદમ ગળાઈ જાય છે અને આપણને એકદમ નેચરલ સિરપ મળી જાય છે. જો ફ્રેન્ડ્સ, તમે ગાળવા ન માગતા હોય અને એમને તમને ભાવતું હોય અને વધારે ફાવતું હોય તો તમે એમને પણ રાખી શકો છો. અને ગાળ્યા પછી એને એકદમ નીચવી લેવાનું છે અને બધું સિરપ કાઢી લેવાનું છે. ત્યાર પછી જે ગુલાબની પાંદડીનો જે છેલ્લો કૂચો વધે છે એને આપણે ફેંકી નથી દેવાનો. એનો પણ સરસ રીતે યુઝ થઈ શકે એમ છે. શું છે ખબર છે તમને? ફ્રેન્ડ્સ, તમને આનો ઉપયોગ કરવાનો કેવો વિચાર આવ્યો એ મને કમેન્ટમાં કહેજો. અને હું કહી દઉં તો આનો આપણે ગુલકંદ તરીકે યુઝ કરી શકીએ છીએ, પરંતુ આને આપણે એક એરટાઇટ ડબ્બીમાં પેક કરી અને ફ્રીઝમાં રાખવું પડશે, કારણ કે આપણું નેચરલ ગુલકંદ નથી બનેલું એટલે. પરંતુ જ્યાં પણ ગુલકંદનો યુઝ કરવાનો થાય ત્યાં આપણે ગુલકંદનો યુઝ કરી શકીએ છીએ. ફ્રેન્ડ્સ, હવે જુઓ, આપણને મળી ગયું છે નેચરલ ગુલાબનું નેચરલ સિરપ. એકદમ પ્યોર અને કલર પણ એકદમ પરફેક્ટ આવી ગયો છે. તમારા ગુલાબને પાંદડીનો કલર કેવો છે એના ઉપર ડિપેન્ડ છે કે તમારા સિરપનો કલર કેવો આવશે. હવે ફ્રેન્ડ્સ, આપણે એની અંદર એક ખાસ ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરીશું, એ છે મધ. ફ્રેન્ડ્સ, 2 ચમચી આપણે એની અંદર મધ એડ કરી દઈશું. મધથી શું થશે તો એનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે. એ વાત તો અલગ જ છે, પરંતુ એનાથી ઘણી વખત જે સુગરની જે ક્રિસ્ટલ થઈ જાય છે, કણી થઈ જતી હોય છે સિરપમાં, એ કણી નહીં થાય અને આપણે એને લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકીશું. હવે આ આપણે મધ એની અંદર નાખી દીધું છે અને મધને પણ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે મને ઇન્સ્ટા, એફબી કે ટેલિગ્રામ પર પણ ફોલો કરી શકો છો, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યાંથી તમે મને ફોલો કરી શકશો. હવે ફ્રેન્ડ્સ, તમે જુઓ, આપણું જે સિરપ છે એકદમ નેચરલ સિરપ. હવે એ સિરપ બનાવવાનું કઈ રીતે એ પણ બતાવી દો. લગભગ આ રીતે 4 થી 5 ચમચી આપણે ગ્લાસમાં એડ કરવાની છે અને એની અંદર આપણે મિલ્ક નાખી અને હલાવી લેવાનું છે. આ તમે દૂધમાં અથવા તો પાણીમાં ગમેમાં બનાવી શકો છો અને હલાવી લેવાનું. એકદમ ટેસ્ટી. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આમ તો જો કે તમે મારી રેસીપી અહીંયા સુધી જોઈ છે તો તમને જરૂર ગમી હશે, તો એક લાઇક આપી દેજો અને આવી જ નવી વાનગીઓ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ. નેક્સ્ટ રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય.